ડિટેલ એનર્જી ઓડિટ રિપોર્ટિંગ એન્ડ રિમિડિયલ મેઝર્સ અથવા તો વિસ્તૃત એનર્જી ઓડિટનો રિપોર્ટ અને એને સુધારવાના પગલાં. બરાબર, વિસ્તૃત એનર્જી ઓડિટ અને એને સુધારવાના પગલાં. આપણે ડિટેલ એનર્જી ઓડિટ કઈ રીતે કરીએ અને એને કઈ રીતે સુધારી શકીએ. બરાબર, એના વિશે આપણે થોડી વાત કરી છે. સો ફર્સ્ટ વન, ઇન ડિટેલ એનર્જી ઓડિટિંગ ધ ડેટા શીટ પ્રોવાઇડ્સ ફોલોઈંગ ઇન્ફોર્મેશન. નીચેની ઇન્ફોર્મેશન આપણે કંઈક ડેટા શીટ આપે છે. કઈ, કેવી અને કેટલી ઇન્ફોર્મેશન આપે છે એની વાત કરીએ આપણે તો વિસ્તૃત એનર્જી ઓડિટનો જે રિપોર્ટ છે, બરાબર, એ કઈ માહિતી આપે છે? સો ફર્સ્ટ વન, ડિસ્ક્રિપ્શન ઓફ ઇક્વિપમેન્ટ્સ એન્ડ પ્લાન્ટ્સ. બરાબર, અથવા એટલે કે ઇક્વિપમેન્ટ અને પ્લાન્ટની એક માહિતી આપે છે. બરાબર, સાધનોની અને પ્લાન્ટની માહિતી આપે છે. ધેન સ્પેસિફિકેશન. બરાબર, નેમ પ્લેટ જે છે એનું સ્પેસિફિકેશન આપે છે આપણે. ત્યાર પછી જો વાત કરીએ તો કે આર ઓફ યુઝ પર ડે. બરાબર, કેટલી કલાક, બરાબર, દિવસનો વપરાશ કેટલો છે કલાકમાં. બરાબર, કેટલી કલાકનો વપરાશ થાય છે એની માહિતી આપે છે. ત્યાર પછી ઓપરેશનની અવધિ, એટલે કે એનર્જી કન્ઝપ્શન એનું કેટલું થાય છે. બરાબર, એનર્જીનો વપરાશ, બરાબર, એટલે કે એનર્જી કન્ઝપ્શન કેટલું થાય છે. બરાબર, એની વાત કરી છે. ઓકે, ધેન ઓપરેશન શેડ્યુલ. ઓકે, ઓપરેશનની અવધિ, એનો ટાઈમ કેટલો છે એના વિશે માહિતી આપે છે. ત્યાર પછી એનર્જી એફિશિયન્સી કેલ્ક્યુલેશન. ઓકે, એનર્જી એફિશિયન્સીની ગણતરી, બરાબર, કેટલી છે, કઈ કઈ છે, ક્યાં છે, આ બધું ડિટેલ ઓડિટિંગ આપણે પ્રોવાઈડ કરે છે, ડેટા શીટ આપે છે. બરાબર, આના પછી ડેટા શીટ છે, બરાબર, એમાં આપણે જોશું. ઓકે, ધેન ટેરિફ ઓફ ઇલેક્ટ્રિસિટી, પેટ્રોલ, ડીઝલ, ફ્યુલ, હીટ, કોલ, વુડ એક્સેટ્રા. બરાબર, આ બધાનું બિલિંગ, એનું ટેરિફ, એના પૈસા કેટલા થાય છે. ઇલેક્ટ્રિસિટી છે તો એના પૈસા કેટલા થાય છે. બરાબર, પેટ્રોલ કેટલું યુઝ થાય છે અથવા એની કેટલી કોસ્ટ થાય છે. ડીઝલ, ફ્યુલ, બરાબર, ડીઝલ હોય અથવા તો બીજું કોઈ ફ્યુલ હોય. કોલ હોય, બરાબર, હીટ કેટલી એક્સચેન્જ થાય છે, કેટલી લોસ થાય છે, વોટ એવર. બરાબર, આ બધાની માહિતી આપે છે. લાકડું વપરાય છે તો એની માહિતી આપે છે. એન્ડ ધેન એનર્જી કન્ઝપ્શન ડેટા ફોર પ્રીવિયસ યર. આગલા વર્ષે કેટલો એનર્જીનો ડેટા આપણી પાસે, એનર્જી ડેટા જે છે અથવા તો એનર્જી કન્ઝપ્શન કેટલું થયું હતું એનો આપણે ડેટા પ્રોવાઈડ કરે. ઓકે, સો ડિટેલ એનર્જી ઓડિટિંગ આપણે ડેટા શીટમાંથી અટેકની વસ્તુ આપણે પ્રોવાઈડ કરે. ત્યાર પછી બીજી વાત કરવામાં આવે તો કે આ નંબર 1ની આપણે વાત કરી. બરાબર, ડિટેલ એનર્જી ઓડિટિંગ જે છે, બરાબર, એની અંદર ડેટા શીટ પ્રોવાઇડ્સ ધીસ ઇન્ફોર્મેશન. ધેન ઓકે, ધેન સેકન્ડ વન વાત કરી તો આપણી પાસે ઇટ ઇન્ક્લુડ્સ એનર્જી અથવા તો એન્જિનિયરિંગ રિકમેન્ડેશન એન્ડ ધ પ્રાયોરિટી વાઇઝ પ્રોજેક્ટ લિસ્ટ. બરાબર, એન્જિનિયરિંગની સૂચનાઓ જે કાંઈ છે, જે માહિતી છે એ અને એની પ્રાયોરિટી, એની અગ્રિમતા આપણે એને કોને આપી, કઈ વસ્તુ આપણે પહેલાં કરવી. બરાબર, એ કરવા માટે પ્રોજેક્ટની યાદી, એક લિસ્ટ આપે છે. બરાબર, આ આપણી પાસે જો આપણે ડિટેલ એનર્જી ઓડિટ કરતા હોય, રિપોર્ટિંગ કરતા હોય તો રિપોર્ટિંગમાં આપણે આટલી વસ્તુ પ્રોવાઈડ કરે છે. ઓકે, રિપોર્ટિંગમાં મને આટલી વસ્તુ પ્રોવાઈડ કરે છે. ઓકે, એની અંદર પ્રોજેક્ટ લિસ્ટ, પણ એમાં પ્રાયોરિટી શું છે, આટલા પ્રોજેક્ટ કરવાના છે પણ એમાં મારે પહેલું કામ કયું કરવું એના વિશે માહિતી આપે છે. ધેન ઇટ શોઝ ધ actual measurement of the energy consumption consumed. Okay, that means actual કેટલી વપરાયેલી છે એનર્જી. બરાબર, એના વિશે માહિતી આપે છે. actual કેટલી એનર્જી વપરાઈ ગયેલી છે એના વિશે માહિતી આપે છે. then it shows energy conservation opportunities and energy conservation measures. બરાબર, એનર્જી બચાવવાની શક્યતાઓ કેટલી છે અને એ એનર્જી બચાવવા માટે આપણે કયા કયા પગલાં લેવાની જરૂરિયાત છે અથવા કયા કયા પગલાં લેવા જોઈએ અથવા કયા કયા પગલાં લેવા પડશે એના વિશે માહિતી આપે છે. ધેન ઇટ શોઝ પ્રોજેક્ટેડ ઇન્વેસ્ટમેન્ટ. બરાબર, કેવું ઇન્વેસ્ટમેન્ટ આપે છે? પ્રોજેક્ટેડ ઇન્વેસ્ટમેન્ટ આપે છે. ઓકે, પ્રોજેક્ટેડ ઇન્વેસ્ટમેન્ટ, એન્યુઅલ સેવિંગ એન્ડ payback period for energy conservation measurement. Okay, it shows the projected investment, annual saving and payback period for the energy conservation measures. એટલે કે આપણે રોકાણ કેટલું કરવાનું છે, વાર્ષિક બચત કેટલી કરવાની છે અથવા કેટલી થાય છે, પેબેક પીરિયડ કેટલો છે એનો એ પણ બતાવે છે. આટલા ડેટા આપણે મળી શકે. એના સિવાય વાત કરીએ તો જો અધર એના બેનિફિટ્સ અથવા બેઝિસની વાત કરીએ, બરાબર, એનર્જી રિપોર્ટ આપણે તૈયાર કરીએ તો એનાથી ક્યાં ક્યાં ફાયદા થાય. બરાબર, તો 3 ફેઝમાં એનું આપણે એનાલિસિસ કરી શકાય. એક તો શોર્ટ ટર્મ એક્શન. શોર્ટ ટર્મ એક્શનમાં આપણે શું લઈએ છીએ તો કે
નો કેપિટલ ઇઝ રિક્વાયર્ડ ઓર લેસ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ રિક્વાયર્ડ ટુ એવોઇડ ધ એનર્જી વેસ્ટ. બરાબર. ટૂંકા ગાળા, મધ્યમ ગાળા અને લાંબા ગાળાની માહિતીની વાત કરીએ તો પહેલાં શોર્ટ ટર્મ, બરાબર, શોર્ટ ટર્મ માટે અથવા તો ટૂંકા ગાળા માટે આપણે શું કરીએ, બરાબર, અથવા ટૂંકા ગાળા માટેની માહિતી શું છે એના વિશે જો વાત કરીએ તો સૌથી પહેલાં કેપિટલની જરૂર પડતી નથી અથવા તો ઓછા ઇન્વેસ્ટમેન્ટથી એનર્જીનો વ્યય ઘટાડી શકાય શોર્ટ ટર્મ માટે. ધેન નેક્સ્ટ વન, સિસ્ટમ એફિશિયન્સી કેન બી ઇન્ક્રીઝ થ્રુ ધ ઇમ્પ્રૂવ મેન્ટેનન્સ પ્રોગ્રામ. બરાબર. બિનજરૂરી, કોઈ જ્યાં જરૂર ન હોય એવી એનર્જીનો આપણે ઘટાડો કરી શકીએ, જે એનર્જી આપણે વાપરવાની જરૂર જ નથી. ફોર એક્ઝામ્પલ, ફેન 50-50 ફેન એક ઇન્ડસ્ટ્રીમાં ચાલુ રાખવાની જરૂર નથી. જ્યાં વર્ક થાય છે ત્યાં ચાલુ રાખવાની જરૂર છે તો ત્યાં રાખવાના. હવે એના માટે આપણે ઓન ઓફનો કંટ્રોલ ખાલી કરવાનો છે. એવું નહીં કે એકસાથે હું ઓન કરું એટલે 50 ફેન ચાલુ થઈ તો 30 એસી ચાલુ થઈ જાય, બરાબર, અથવા સેન્ટ્રલાઇઝ એસી છે તો ચાલુ થઈ જાય. હકીકતે જ્યાં જરૂર છે, જેટલા મશીન ચાલે છે ત્યાં એસીની જરૂર છે ફોર એક્ઝામ્પલ, અથવા વર્કર્સ કામ કરે છે ત્યાં કોઈ એર કન્ડિશનિંગની જરૂર છે તો ત્યાં જરૂર છે, બરાબર. બધી જગ્યાએ જરૂર ન હોય, ઇન્ડસ્ટ્રીના ઘણા બધા એરિયા એવા હોય કે જે જરૂર નથી, તો સેન્ટ્રલાઇઝ એસીને લીધે એક નુકસાન પણ થઈ શકે. ઓકે, ખાલી એક્ઝામ્પલ છે આ, બરાબર. તો આવી રીતે આપણે બિનજરૂરી જે એનર્જીનો વેસ્ટેજ છે એને ઘટાડી શકીએ. નોન એસેન્શિયલ એનર્જી કન્ઝપ્શન કેન બી મિનિમાઇઝડ, બરાબર. મેન્ટેનન્સ પ્રોગ્રામની જે સિસ્ટમ છે એમાં એફિશિયન્સીમાં આપણે વધારો કરી શકીએ, બરાબર. એસેન્શિયલ નથી એવા આપણે ઘટાડી શકીએ. ઓકે, ધેન મીડિયમ ટર્મ એક્શન. મીડિયમ ટર્મના આ પહેલાં હતા શોર્ટ ટર્મના એક્શન છે. ધેન મીડિયમ ટર્મ્સના એક્શન શું છે આપણી પાસે? તો કે લિટલ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ રિક્વાયર્ડ. ઓલામાં કાં તો બહુ ઓછું અથવા તો કેપિટલ કોસ્ટની કાંઈ જરૂર નથી, જ્યારે અહીંયા લિટલ ઇન્વેસ્ટમેન્ટ રિક્વાયર્ડ છે, ઓછું રોકાણ જોઈએ આમાં, બરાબર. અને એની અંદર સાધનો જે આપણા ઇક્વિપમેન્ટ્સ છે, ઓર વી કેન સે ધેટ ઓકે. સો સિસ્ટમ એનર્જી જે છે, બરાબર, એનું શું થાય છે તો કે સિસ્ટમ એનર્જીને આપણે અથવા તો સાધનોમાં અને ઓપરેશન જે આપણું છે, બરાબર, એ ઓપરેશનમાં સુધાર કરી શકાય, બરાબર, અને સિસ્ટમની એફિશિયન્સી આપણે વધારી શકાય. ઓકે, ધેન લોંગ ટર્મ એક્શન્સની વાત કરીએ, બરાબર, તો મોટું રોકાણ, બરાબર. એમાં રોકાણ કેવું જોઈએ? લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ અથવા લોંગ ટર્મ એક્શન આપણે કરવાની છે. શોર્ટ ટર્મમાં કાંઈ એક્શન નહીં. પછી મીડિયમ ટર્મમાં જે એક્શન્સ થોડી ઘણી હોય તે, ઇન્વેસ્ટમેન્ટ થોડું ઘણું હોય તે. ઓકે, એન્ડ ધેન ઓકે લોંગ ટર્મ, એમાં કેપેસિટી ઇઝ નીડેડ, કેપિટલ ઇઝ નીડેડ, બરાબર. કેપિટલ નીડેડ એટલે મોટું રોકાણની જરૂરિયાત છે, બરાબર. અને બીજું, કોઈ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો એમાં આધુનિકીકરણની જરૂર છે, એટલે કે એમ ઇઝ ટુ અચીવ ઇકોનોમિકલ બેનિફિટ્સ થ્રુ ધ લેટેસ્ટ એનર્જી સેવિંગ ટેકનિક્સ. ઓકે, લેટેસ્ટ એનર્જી ટેકનિક સેવિંગથી આપણે ઇકોનોમિકલ આપણે જે બેનિફિટ્સ છે ને લઈ શકીએ. એન્ડ ધ ઇનોવેશન્સ, બરાબર. આધુનિક એનર્જીનો ઉપયોગ કરીને આપણે એનર્જીનો ઉપયોગ જે વપરાશ છે એને ઘટાડો કરી શકીએ અને એમાંથી આપણે ઇકોનોમિકલ ફાયદો એટલે કે નાણાકીય ફાયદો લઈ શકીએ. તો એનર્જી જે ડિટેલ આપણું ઓડિટ છે, બરાબર, ડિટેલ એનર્જી ઓડિટ, બરાબર, એમાં જો રિપોર્ટિંગ કરીએ તો રિપોર્ટિંગ આપણે આટલી વસ્તુ પ્રોવાઈડ કરી શકે છે, બરાબર. ત્યાર પછી હવે આપણે આગળ વાત કરશું, બરાબર. ત્યારે આપણે વાત કરવાની છે ડેટા શીટની, આપણે નેક્સ્ટ વાત કરશું. ઓકે, અહીંયા સુધી આપણે આજે જે ડિટેલ એનર્જી ઓડિટ છે, બરાબર, એના વિશે આપણે વાત કરી.